जय श्री कृष्ण मित्रों, आज हूँ अँ तमारी माटे पारंपरिक रीत थी बनेलू गोड़ केरीनू खाटू मीठू अथाणु एनी रेसिपी लईने आवी छू। आ अथाणु कई रीते आटलू रसावाड़ू बनावू, कई रीते एनी अंदरनी जे केरी छे एने सॉफ्ट बनावी अने कई रीते एने एक वर्ष सुधी स्टोर करवू, ए बधी ज टिप्स आज हूँ अँ तमने विडियो में जणावानी छू। तो मित्रों, विडियो ने स्कीप कर्या वगर एंड सुधी जरूर थी जोजो। तो आवा स्वादिष्ट खाट्टा मीठा केरीना अथाणा माटे एक लाइक जरूर थी आपजो। मित्रों, ज्यारे तमे वीडियो ने लाइक आपो छो ने त्यारे आवी नवी नवी रेसिपीज तमारी माटे लावानो अमारो प्रोत्साहन घणो वधतो होय छे। तो वीडियो ने लाइक आपजो अने आखो जोया पछी तमारा मित्रों साथे शेर करजो। अने जो तमे अमारी चेनल उपर नवा होय अने चेनल ने सब्सक्राइब न करी होय तो सब्सक्राइब जरूर थी करजो। सब्सक्राइब करवा माटे नीचे आपेलू लाल कलर नुं सब्सक्राइब बटन प्रेस करो, बाजू में आपेलू बेल आइकन प्रेस करो अने ऑल नोटिफिकेशन प्रेस करो तो ज तमने अमारा बधा नवा विडियोसना नोटिफिकेशन्स मळता रहेशे। सौ प्रथम मित्रों, मैं अहीं एक किलो काची केरी लीधी है, राजापुरी केरी है। आनु अथाणू खूब सरस बनतु हो। आ केरी ने मैं धोई ने कपड़ा थी लूछी लीधी थी और अर्धी कलाक तेने पंखा नीचे सूकी लीधी है। त्यारबाद तेना आपणे टुकड़ा करवाना छे। मैं अहीं आ केरीना छाल साथे आ रीते मोटा टुकड़ा कर्या छे। आने आपणे एक परात में काढ़ी लईए। त्यारबाद तेमां आपणे 1/2 चमची हळदर उमेरीशुं अने 2 चमची आपणे एमां मीठो उमेरीशुं। हळदर अने मीठाना लीधे केरी खूब ज फटाफट सॉफ्ट थई जती होय छे अने बधुं ज आपणे सारी रीते चलावीने मिक्स करी लेवानुं छे। मित्रों, आ हळदर अने मीठामां आपणे केरीने 2 दिवस सुधी राखीशुं तो ए केरी खूब ज झड़पथी सॉफ्ट थई जशे। तो हवे आपणे एने ढाँकीने राखीशुं अने 2 दिवस माटे आपणे एने आ ज रीते ढाँकीने राखवानी छे। तो मित्रों, अहीं 2 दिवस थई गया छे अने आपणे चेक करीए छे के आपणी केरी जे छे तमे जोई शको छो कि एकदम सॉफ्ट थई गई छे अने बधुं ज पाणी छूटू पड़ी गयुं छे। मीठू अने हळदर एड कर्युं हतुं एटले आ रीते केरीमांथी पाणी छूटू पड़े अने केरी पण एकदम सॉफ्ट थई जाय। हवे आ पाणीने आपणे काढी लेवानुं छे। बधुं ज पाणी आ रीते काढ्या पछी आपणे एने एक नेपकिन ऊपर ड्राय करवा मूकीशुं। पंखा नीचे आपणे एने 2 कलाक माटे सूकवी देवानी छे। थोड़ું પણ પાણી જો રહેશે તો અથાણું જલ્દી બગડી જશે એટલે કેરીને એકદમ ડ્રાય કરી લેવાની છે। હવે એક કડાઈમાં હું 250 ml સરસિયાનું તેલ ગરમ કરવા મૂકું છું। તેલને સારી રીતે ગરમ કરી લેવાનું છે, ધુમાડા નીકળે એટલું તેલ ગરમ થાય પછી ગેસની ફ્લેમને ઓફ કરીશું અને આ તેલને રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થવા દઈશું। તો મિત્રો, 2 કલાક થઈ ગઈ છે અને આપણી કેરી જે છે એ એકદમ ડ્રાય થઈ ગઈ છે, થોડું પણ પાણી નથી દેખાઈ રહ્યું અહીંયા તમે જોઈ શકો છો। તો હવે આપણે આ કેરીનું અથાણું બનાવવાનું સ્ટાર્ટ કરીએ। મેં અહીંયા એક પરાત લીધી છે અને તેમાં આપણે અથાણાનો મસાલો એડ કરીશું। 1 કપ અથાણાનો મસાલો લીધો છે મેં અને વજનમાં 200 ગ્રામ જેટલો છે। મિત્રો, આ અથાણાનો મસાલો મેં ઘરે જ બનાવ્યો છે। આની રેસિપી મેં મારી ચેનલ ઉપર પહેલેથી જ મૂકેલી છે અને એનું હું લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે ત્યાં જઈને જોઈ શકો છો। એકદમ બજાર જેવો જ બને છે। અત્યારે માર્કેટમાં તમને અથાણાનો રેડી મસાલો નહીં મળે તો આ રીતે તમે ઘરે બનાવી શકો છો। ઘરનો મસાલો ખૂબ જ સ્વાદિષ્ટ બનતો હોય છે। હવે મિત્રો, આપણે આમાં સરસિયાનું તેલ એડ કરીશું અને તેલ જે છે એ ઠંડુ થઈ ગયું છે, રૂમ ટેમ્પરેચર ઉપર એને ઠંડુ કરી લીધું હતું। હવે આને આપણે સરસ મિક્સ કરી લેવાનું છે। સારી રીતે આપણે એને મિક્સ કરીએ મસાલાની સાથે। ત્યારબાદ મિત્રો, આમાં હું 800 ગ્રામ જેટલો ગોળ ઉમેર્યું છું। ગોળને એકદમ ઝીણો સમારીને પછી એડ કરવાનો છે જેથી કરીને એ ફટાફટ ઓગળી જાય। ગોળ, મસાલો અને તેલ ત્રણેય વસ્તુને સારી રીતે ચલાવી લેવાનું છે 5-6 મિનિટ માટે। આથી ગોળ જે છે એ થોડોક ઓગળવાનો સ્ટાર્ટ થશે અને હવે આપણે એમાં આ કેરીના ટુકડા એડ કરીએ। કેરીના ટુકડા એડ કર્યા પછી આપણે એને ફરીથી સારી રીતે ચલાવીશું। મિત્રો, આ ગોળને ઓગળતા 2-3 દિવસનો સમય લાગતો હોય છે। અહીંયા મેં એકદમ ઝીણો ગોળ સમાર્યો છે એટલે 2 દિવસમાં તૈયાર થઈ જશે। આને આપણે ચલાવતા રહેવાનું છે, સવાર સાંજ 2 ટાઈમ આપણે એને ચલાવીશું તો 3 દિવસમાં અથાણું સરસ તૈયાર થઈ જશે અને કેરી જે છે એ તો એકદમ સોફ્ટ થયેલી જ છે। તો હવે આપણે એને ઢાંકીને મૂકી દઈએ। તમે જોઈ શકો છો કે મેં એને સારી રીતે ચલાવ્યું છે એટલે અહીંયા થોડુંક તેલ પણ છૂટું પડ્યું છે અને ગોળ પણ ઓગળવાનું સ્ટાર્ટ થઈ ગયું છે। તો અત્યારે આપણે એને ઢાંકીને રાખીશું અને 2 દિવસ આપણે એને સવાર સાંજ બંને ટાઈમ ચલાવીશું। તો અહીંયા મિત્રો, બીજો દિવસ છે
અને તમે જોઈ શકો છો કે એકદમ તેલ છૂટું પડી ગયું છે। અહીંયા રસો બનવાનો સ્ટાર્ટ થઈ ગયું છે અને ગોળ જે છે એ ઓગળી રહ્યો છે। આપણે એને ચલાવવાનું છે સારી રીતે, આ રીતે મિક્સ કરવાનું છે જેથી કરીને ગોળ સારી રીતે અને ખૂબ જ ઝડપથી ઓગળી જાય। 5 મિનિટ સુધી હું આને આ રીતે ચલાવી લઈશ। તમે જોઈ શકો છો કે ગોળ ઓગળી રહ્યો છે અને એનો રસો તૈયાર થઈ રહ્યો છે। આમાં હજી પણ ગોળની કણીઓ છે એટલે આ બીજો દિવસ છે હજી, અને હજી આપણે એને એક દિવસ મૂકીશું। અને આ ત્રીજા દિવસની સવારે હું તમને બતાવી રહી છું કે ગોળ જે છે એ સરસ ઓગળી ગયો છે। હજી પણ આજે આને આપણે સાંજે આ રીતે જ ચલાવીશું એટલે એ સરસ તૈયાર થઈ જશે। 2 થી 3 દિવસમાં જ આ અથાણું સારી રીતે તૈયાર થઈ જતું હોય છે। અને ત્રીજા દિવસની સાંજે હું તમને બતાવું છું, તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણું અથાણું તૈયાર થયું છે। વારંવાર અથાણાને આ રીતે ચલાવવાથી ગોળ ફટાફટ ઓગળે છે, અને તમારે આ પ્રોસેસ દિવસમાં 2 વખત કરવાની છે। જ્યારે બધો જ ગોળ ઓગળીને એકરસ થઈ જાય પછી આપણે અથાણાને કાચની બરણીમાં એડ કરીશું। કાચની બરણીમાં અથાણાને એડ કર્યા પહેલાં કાચની બરણીને સારી રીતે ધોઈને એને 1 દિવસ તડકે સૂકવી લેવાની, થોડી પણ ભીની ના હોવી જોઈએ। અને હવે આપણે એમાં અથાણું એડ કરીશું। મિત્રો, અથાણાને સ્ટોર કરવા માટે પ્લાસ્ટિકની બરણીનો ઉપયોગ નહીં કરવાનો, નહીં તો અથાણું જલ્દી ખરાબ થઈ જતું હોય છે। તો મિત્રો, કેવી લાગી તમને ખાટા મીઠા કેરીના અથાણાની રેસીપી, મને કોમેન્ટમાં જરૂરથી લખીને જણાવજો। વિડીયો ગમે હોય તો લાઇક જરૂરથી કરજો। કોઈ પણ પ્રશ્ન હોય તો તમે અમને કોમેન્ટમાં પૂછી શકો છો, અને વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો। અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરજો, તો જ તમને અમારા બધા નવા વિડીયોઝના નોટિફિકેશન્સ મળતા રહેશે। તો હવેથી તમે પણ આ અથાણું તમારા ઘરે જ બનાવો,